वेलकम डियर स्टूडेंट्स। चलो बाळको, हवे आपणे चेप्टर नंबर 9 नी चर्चा शुरू करी दीए छे। बहु समय बगाड्या वगर चेप्टर नंबर 9 नी अंदर यस सवर्ग संयोजनो ए टॉपिक नुं नाम छे मित्रों। चलो सौथी इम्पोर्टंट वस्तुनी चर्चा सौथी पहला करी दऊं हूँ थोड़ाक समय माटे। K4 FeCN6 आ एक संकीर्ण छे, बराबर छे। पछी CrH2O6 Cl3 આ બીજું સંકીર્ણ છે મિત્રો। આ બે સંકીર્ણ એટલા માટે કહેવામાં આવે છે, આ એટલા માટે આને સંકીર્ણ કહેવામાં આવે છે કેમ કે આની અંદર એક ધનાયન છે અને બીજો ઋણાયન છે, એક ધનાયન છે અને બીજો ઋણાયન છે। બીજી વસ્તુ ખાસ, આ સંકીર્ણની અંદર આવો ચોરસ કૌંસ એ ખાસ મહત્વ ધરાવે છે। આ ચોરસ કૌંસ વળી વિગત જેની અંદર હોય તે બધા જ સંકીર્ણ કહેવાય। આ પહેલી વસ્તુ છે તમારે ધ્યાન રાખવાની। હવે મિત્રો, આની અંદર સૌથી પહેલાં ધન આયનનું નામ થાય અને આ ઋણ આયન તરીકે સંકીર્ણ છે, અને આ ઋણ ધન આયન તરીકે સંકીર્ણ છે અને ઋણ આયન તરીકે Cl- છે એટલે ક્લોરાઇડ આયન છે। તો મિત્રો, આ રીતે તમારું આખો સંકીર્ણ સંયોજન જોડાયેલું હોય છે। હું તમને એટલું કહીશ, આને શું કહેવાય, આ સીઆર સંક્રા ચોરસ કૌંસને સંકીર્ણ આયન કહેવાય, આ સીઆરને સંક્રાંતિ ધાતુ આયન કહેવાય, અને આ H2O છે અથવા તો CN છે એને કહેવાય લિગેન્ડ। આને શું કહેવાય, લિગેન્ડની સંખ્યા જેટલી આપેલી હોય તે। આ અને આ, આ બે વચ્ચે કયો બંધ હોય, આ સંકીર્ણ અને આની વચ્ચે કયો બંધ હોય, તો આયનીય। પરંતુ આ લિગેન્ડ અને ધાતુ વચ્ચે કયો બંધ હોય, સંક્રાંતિ ધાતુ અને લિગેન્ડ વચ્ચે કયો બંધ હોય, તો અહીંયા આ બંધ હોય એરો વાળો, એનું નામ છે સવર્ગ સહસંયોજક બંધ હોય। દોસ્તો ચાલો, આ એક સંકીર્ણ છે જે તમને બધા એના પાર્ટ્સ ખબર હોવી જોઈએ। હવે આ ઉપરવાળામાં પણ આ K+ એને આ આખો સંકીર્ણ વચ્ચે આયનીય બનશે, આ સંક્રાંતિ ધાતુ છે, આ જે છે લિગેન્ડ છે CN, આ એની સંખ્યા છે, આ ચોરસ કૌંસને સંકીર્ણ આયન કહેવાય છે। આખા ચેપ્ટરમાં આને જ કોઓર્ડિનેશન કમ્પાઉન્ડ સવર્ગ સંયોજનો પણ કહેવામાં આવે છે। બાળકો, સૌથી અગત્યની થિયરી છે તમારી વર્નરનો સિદ્ધાંત। ચાલો, નામ તો સાંભળ્યું જ છે તમે વર્નરનું। તો મિત્રો, વર્નરનો સિદ્ધાંત શું કહેવા માગે છે આપણને, તો એના ચાર પોસ્ટ્યુલેટ એટલે કે સિદ્ધાંતો છે, નિયમો છે। એમાં દોસ્તો હું તમને પહેલો કહેવા માગીશ કે એમાં બે પ્રકારની સંયોજકતા હોય, પ્રાથમિક અને દ્વિતીયક સંયોજકતા જોવા મળે છે। કોની પાસે, તો મિત્રો ધાતુ આયન પાસે। તો આખું વાક્ય શું લખવાનું કે ભાઈ વર્નરના સિદ્ધાંતમાં પહેલો મુદ્દો છે કે ભાઈ આ સંકીર્ણ સંયોજનોમાં ધાતુ આયન પાસે પ્રાથમિક અને દ્વિતીયક સંયોજકતા રહેલી હોય છે। દોસ્તો, આની અંદર આ થિયરી પૂછાવાની શક્યતાઓ તો છે, પણ એની સરખામણીમાં જે ટોપિકમાં તમને આવી પ્રાથમિક દ્વિતીયક સંયોજકતા શોધવાની પૂછાય
એ બધી વસ્તુ છે ને, એ બહુ અગત્યનો ટોપિક છે જે વર્નર પણ તમને સમજાવે છે. ચલો બીજો મુદ્દો, આ પ્રાથમિક સંયોજકતા એ શું છે? તો આપણે લખીએ છે પ્રાથમિક સંયોજકતા એ ધાતુનો ઓક્સિડેશન આંક છે. સમજો, ધાતુનું જે આયન છે ને એનું ઓક્સિડેશન આંક, દાખલા તરીકે આ Fe હોય તો Fe માં આનો ઓક્સિડેશન આંક દાખલા તરીકે +2 હોય તો એ +2 એ પ્રાથમિક સંયોજકતા કહેવાય, જે માત્ર ઋણ આયન દ્વારા સંતોષાય. આનો શું મતલબ? કે તમે જ્યારે આ બનાવવું હતું ને તમારે, એટલે તમે લીધું હતું FeCl3ની KCN સાથેની પ્રક્રિયા આ બનાવવા માટે, તો Fe+3 હતો જ, એ જ સંકીર્ણમાં છે. એ સંયોજકતા કોના દ્વારા સંતોષાય? સાહેબ Cl- દ્વારા. તો આ Cl- એ કેવું હોય? નેગેટિવ હોય. એટલે પ્રાથમિક સંયોજકતા સંકીર્ણમાં જે ધાતુ આયનની ઓક્સિડેશન આંક છે તે ઋણ આયન દ્વારા સંતોષાય છે અને તે આયનીકરણ પામી શકે તેવી હોય છે, જે આયનીકરણ પામી શકે તેવી હોય છે. નંબર 3 દોસ્તો, દ્વિતીયક વેલેન્સી એટલે દ્વિતીયક સંયોજકતા, એ કોને કહીશું આપણે? કે દ્વિતીયક સંયોજકતા એ ધાતુ આયનની સવર્ગાંક છે. એટલે શું સવર્ગાંક? એટલે શું દોસ્તો? કે તમારા સંક્રાંતિ ધાતુ આયન સાથે કેટલા લિગેન્ડના પરમાણુ જોડાયેલા છે તે સંખ્યાને શું કહેવાય છે? સવર્ગ આંક કહેવાય છે. કેટલી બાજુથી સવર્ગ સંયોજનોથી આપણા લિગેન્ડથી જોડાયેલો છે તે સંખ્યાને પણ શું કહેવાય છે? સવર્ગાંક કહેવાય છે દોસ્તો. અને બીજો શબ્દ છે તે લિગેન્ડ તરીકે ઓળખવામાં આવે છે. લિગેન્ડ દ્વારા, લિગેન્ડ કેવા હોય? તો લિગેન્ડ એ ઋણાયન કે તટસ્થ અણુ દ્વારા સંતોષાય છે. સમજ પડે છે? જે બિન આયનીકારક છે, કારણ કે એમાં તો સવર્ગ સહસંયોજક બંધ બન્યું હોય, એ પાણીમાં નાખતા એનું આયનીકરણ થતું નથી. ઓકે મિત્રો, સમજ પડે છે તમને? અને ચોથો મુદ્દો, ચોથા મુદ્દામાં એવું કહેવાય છે, આ અહીંયા લખીએ છે ચોથો મુદ્દો. ચોથા મુદ્દા પ્રમાણે આપણને એમ કહેવાય, શું કહેવાય દોસ્તો? કે ભાઈ આ દ્વિતીયક સંયોજકતાના કારણે આપણે એમ કહી શકીએ, જો દ્વિતીયક સંયોજકતાના કારણે સવર્ગ સંયોજનો ચોક્કસ આકાર હે ને ધરાવે છે, અથવા તો એમ પણ કહી શકીએ કે એ વ્યવસ્થિત રીતે જોડાઈ શકે છે એકબીજા સાથે. તો મિત્રો, બસ આટલું તમારે આની અંદર ધ્યાન રાખવાના છે. આ 4 મુદ્દા કે જે તમારા વર્નરના સિદ્ધાંતમાં આવશે. શરૂઆત તમારે કરવી હોય કે વર્નરે COCl3 ની અમોનિયા સાથેની પ્રક્રિયા દ્વારા
જુદા જુદા સવર્ગ સંયોજનો સૌ પ્રથમ બનાવવાની શરૂઆત કરેલી હતી અને તેને એના આધારે જુદા જુદા નિયમો તારવી અને નીચે મુજબની બાબતો જણાવી છે. તેના મત મુજબ પ્રાથમિક અને દ્વિતીયક સંયોજકતા ધરાવે છે સંક્રાંતિ ધાતુ આયન. એમાં પ્રાથમિક સંયોજકતા એ ઓક્સિડેશન આંક છે ધાતુનો અને ઋણ આયન દ્વારા સંતોષાય છે જે આયનીકરણ પામી શકે તેવી હોય છે. દ્વિતીયક સંયોજકતા જે ધાતુ આયનનો સવર્ગાંક છે તે લિઘેન્ડ અથવા તો લિઘેન્ડ દ્વારા સંતોષાય છે. લિઘેન્ડ એટલે કોણ? ઋણ આયન અથવા તટસ્થ. લિઘેન્ડ કદી ધન આયન ન હોય. લિઘેન્ડ કોણ હોય? તો ઋણ આયન અથવા તટસ્થ અણુ તરીકે લિઘેન્ડને લેવામાં આવે છે. ઓકે છે બાળકો? કેમ કે આ થિયરીમાં તમારે આટલું લખવાનું છે, સ્ટાર્ટિંગમાં વર્ણનની વિગત લખવાનીના ચાર મુદ્દા લખવાના છે, એટલે તમારા ત્રણ માર્ક્સ કે ચાર માર્ક્સનો સવાલ હોય એ આવી શકે. બીજું, વર્ણનનો સિદ્ધાંત પૂછાય ને, એમાં એક શબ્દ એ પૂછાય છે, સવર્ગ સંયોજનો એટલે શું, તે માટેનો વર્ણનનો સિદ્ધાંત વર્ણવો. આ બહુ અગત્યનો સવાલ. તો સવર્ગ સંયોજનોની વ્યાખ્યા શું કહેશો તમે? હે મિત્રો, શું કહેશો? તો તમે જોજો ને, એ શું કહેશું આપણે કે જ્યારે ધાતુ આયન સાથે ઋણાયન અથવા તટસ્થ અણુ એ પોતાનું ઇલેક્ટ્રોન યુગ્મ દાન કરી અને સવર્ગ સહસંયોજક બંધ દ્વારા જોડાઈ જે સંયોજનો બનાવે છે તેને સવર્ગ સંયોજનો તરીકે ઓળખવામાં આવે છે. તમે જુઓ દોસ્તો, એ છે તમારું લગભગ પહેલી કે બીજી લીટીમાં વ્યાખ્યા છે. એ વ્યાખ્યા ન આવડે તો એક માર્ક્સ સુધી કટ થાય. એક માર્ક્સ યાદ રાખજો, નોટ હાફ માર્ક્સ, પણ એક માર્ક્સ સુધી તમારો આની અંદરથી જઈ શકે. ઓકે છે, ચાલો આગળ વધીએ. મિત્રો, આપણને ઘણીવાર નામકરણ પૂછાય છે, તો નામકરણ માટે હું તમને એટલું જ કહીશ કે પહેલાં તો લિઘેન્ડનું વર્ગીકરણ હું કરવા માંગુ છું. એ તમે ધ્યાનથી જોશો અને એવું લાગે તો સ્ક્રીનશોટ પણ લઈ લેશો. લિઘેન્ડ છે એક દંતીય. એવો લિઘેન્ડ હોય કે જે એક ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરી શકે. દ્વિદંતીય લિઘેન્ડ, ત્રિદંતીય લિઘેન્ડ અને છેલ્લો આવે છે ષટદંતીય લિઘેન્ડ. લિઘેન્ડના આમ કુલ ચાર પ્રકાર પડે છે દોસ્તો. એકદંતીય લિઘેન્ડ કોને કહીશું કે જ્યારે લિઘેન્ડમાં શું જોવા મળે આપણને? તો દોસ્તો, એના પાછા બે પ્રકાર પડે, તટસ્થ અને ઋણાયન. કારણ કે લિઘેન્ડ એ કેવો હોય? તટસ્થ અણુ હોય. ઋણ આયન હોય. દ્વિતીયક લિઘેન્ડ જે છે, દ્વિદંતીય લિઘેન્ડ, એ શું હોય દોસ્તો? એ પણ તટસ્થ હોય અને ઋણ આયન હોય. ત્રિદંતીય લિઘેન્ડ શું હોય દોસ્તો? એ પણ તટસ્થ હોય અને ઋણ આયન હોઈ શકે. ષટદંતીય તો એક જ છે તમારો, EDTA, ઇથિલિન ડાયએમાઇન ટેટ્રા એસિટેટ. ચલો મિત્રો, હવે આપણે આગળ વધીએ છીએ. એવા તટસ્થ લિઘેન્ડ જે માત્ર એક જ ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે, હે ને, એક દંતીય એટલે એક ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે, તો તટસ્થની અંદર આવે છે તમારો અમોનિયા, NH3. NH3ની પાસે એક ઇલેક્ટ્રોન યુગ્મ છે,
તે દાન કરી શકે છે. પાણી પાસે બે છે પણ એ દાન કરે છે માત્ર એક. CO NO આ બધા તટસ્થ લિગેન્ડ છે. જ્યારે આ લિગેન્ડનું નામકરણ લખવામાં આવે તો એને કહેવાય છે એમ માઇન અને કહેવાય છે એકવા. સીઓને કહેવાય છે કાર્બો નીલ. એટલે નામકરણમાં તમને તકલીફ ના પડે ને, એટલે દરેકના નામ હું તમને લખી નાખું છું. નાઇટ્રોસિલ. ચલો મિત્રો, સમજ પડી જાય છે. બીજો પણ આવે છે પીવાય, એટલે પીરીડીન. કદાચ પેલો આવે CH3NH2, એમાં પણ નાઇટ્રોજન પર એક જ ઇલેક્ટ્રોન યુગ્મ છે, એટલે એને કહેવાય છે મિથેને માઇન. એ પણ એક પ્રકારનો એક દંતીય તટસ્થ લિગેન્ડ છે. આ બધાનો વીજભાર શૂન્ય છે. આથી આ દોસ્તો જ્યારે લિગેન્ડ તરીકે હોય તો ઓક્સિડેશન આંક જ્યારે શોધવાનો થાય તો એવો કેવો થાય, આમનો ઝીરો થઈ જાય. હંમેશા યાદ રાખો, પાણી એને ઘણીવાર આપણને કન્ફ્યુઝન થાય કે ભાઈ આનો ઓક્સિડેશન આંક સાહેબ શોધવો હોય તો સાલું મિસ્ટેક પડે છે, સાચો આવતો નથી, યાદ રહેતું નથી. તો જે તટસ્થ શબ્દમાં નીચે આવશે ને એ બધાનો ઓક્સિડેશન આંક ઝીરો, એ પોતે તટસ્થ છે. ચલો, ઋણ આયન છે અને એક દંતીય છે એનો શું મતલબ થાય? તો જુઓ, દાખલા તરીકે સીએલ માઇનસ, બીઆર માઇનસ, આઈ માઇનસ, તો એને ક્લોરાઇડ કહીએ છીએ. પણ ઋણ આયનના નામની પાછળ ઓ પ્રત્યય લાગે છે, હંમેશા યાદ રાખજો. ઋણ આયનના નામની પાછળ શું લાગે છે? ઓ પ્રત્યય. એટલે આપણે આવું કહી શકીએ બ્રોમાઇડો, આયોડાઇડો, ઓએચ માઇનસ વન. બધામાં માઇનસ વન છે. જુઓ, ઓએચ માઇનસ વન તો સાહેબ લખતા નથી, તો ન લખો તો એ સમજી જવાનું કે એ ઓએચનો માઇનસ વન જ હોય. હાઇડ્રોક્સાઇડો, સમજ પડે છે. આ ઉપરાંત આપણે બીજો કયો વાપરી શકીએ છે? સીએન માઇનસ, સાયનાઇડો, એસ સીએન માઇનસ, થાયોસાયનાઇડો, એનઓ ટુ માઇનસ, નાઇટ્રો, ઓ એનઓ માઇનસ, નાઇટ્રાઇટો, CNS માઇનસ, આઈસોથાયો સાઇનેટો. સમજ પડે છે. આ બધાના માઇનસ વીજભાર છે. હજુ પણ કદાચ કોઈ રહી જતા હોય તો એને તમે લોકો મિત્રો તમે ધ્યાન ઉપર લેશો, હા, જાતે પણ જોશો. કોઈ તમને પર્સનલી કોઈ ડાઉટ હોય કે સાહેબ આને શું કહેવાય, તો આ કયો કહેવાય, તો એ પણ તમે મને ઇન્સ્ટન્ટલી માઇક ઓન કરીને પૂછી શકો, તો તમારા પ્રશ્નનો જવાબનું સોલ્યુશન, તમારું સોલ્યુશન તાત્કાલિક તમને મળી શકે. છે કોઈ ડાઉટ દોસ્તો? ચલો, હવે આવે છે તટસ્થ લિગેન્ડ. ચલો, તટસ્થ લિગેન્ડની અંદર આવે છે ઈએન. ઈએન એટલે ઇથેન 1.2 ડાયએમાઇન. તટસ્થ છે, દેખો આવી રીતે લખાય. ઇથેન આવ્યો, 1 ઉપર NH2 અને 2 ઉપર NH2, ઇથેન 1.2 ડાયએમાઇન, આમ લખાય. માત્ર વધુ માત્રામાં તમારે આ ઇથેન 1.2 ડાયએમાઇન જ વપરાય છે. બીજો પીએન પણ આવે છે, એટલે આપણે એને ઈએન ટ્વાઇસ ને એવું કરીએ છીએ. જો કોઈ પીએન આવે તો પ્રોપેન 1.3 ડાયએમાઇન. તો તમે જુઓ, 1, 2 અને 3 કાર્બન, પહેલાં ઉપર NH2, છેલ્લા ઉપર NH2, CH2 CH2 CH2. તો આમાં પણ જુઓ તો 2 નાઇટ્રોજન છે જે ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરી શકે છે. આમાં પણ આ 2 નાઇટ્રોજન છે જે ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરી શકે છે. લિગેન્ડ એક જ છે પણ 2 ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે છે, માટે એને દ્વિદંતીય લિગેન્ડ કહીશું. ચલો, ઋણ આયન લિગેન્ડ છે એ પણ દ્વિદંતીયમાં તમારો આવે છે SO4-2, જેને કહેવાય સલ્ફેટો
CO3 minus 2 कार्बोनेटो याद आवे छे CO OX minus 2 ઓક્ઝેલેટો સમજ પડે છે તો આ બધા કેવા છે ઋણ આયન છે OX ને આવું લખાય છે C2O4 માઇનસ 2 C ડબલ ઓ અને C ડબલ ઓ માઇનસ જે ઓક્ઝેલિક એસિડ હતું ને આપણું એના જેવું જ છે ને એમાંથી જ આપણને એ પ્રાપ્ત થાય છે બાળકો સમજ પડે છે ત્રિદંતીય કે જેના દાંત ત્રણ હોય PTN પ્રોપેન એક બે અને ત્રણ ટ્રાયએમાઇન NH2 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 CH2 CH CH2 તો મિત્રો આ પ્રોપેન 1 2 3 ટ્રાયએમાઇન આપણને મળે છે અને એ તમારા આ એક નાઇટ્રોજન દાન કરે બીજો નાઇટ્રોજન દાન કરે ત્રીજો નાઇટ્રોજન ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે છે એટલે PTN એ ત્રિદંતીય તટસ્થ લિગેન્ડ છે એટલે આનો પણ ઓક્સિડેશન આંક ઝીરો થાય તટસ્થનો અને આ બધાનો ઓક્સિડેશન આંક માઇનસ બે થાય આમાં આ બધાનો ઓક્સિડેશન આંક માઇનસ વન થાય આમાં આનો ઓક્સિડેશન આંક ઝીરો થાય સમજ પડે છે ઋણ આયન તટસ્થ લિગેન્ડ છે PO4 માઇનસ 3 એનો કહેવાય ફોસ્ફેટ એટલે આપણે ઓ પ્રત્યે લાગે નેગેટિવ હોય તો ફોસ્ફેટો અને ASO4 માઇનસ 3 આ આપ્યો નથી તમને આર સે આર્સેનેટો સમજ પડે છે અને એ બધાનો ઓક્સિડેશન આંક માઇનસ 3 થાય દોસ્તો કારણ કે બધાના પર વીજભાર કેવો છે માઇનસ 3 છે ચલો ષટદંતીય લિગેન્ડ એટલે તમારો EDTA એનું બંધારણ હું અહીંયા દોરું છું ઈ એટલે કોણ અહીંયા લખું ઇથિલિન તો સી સી NH NH2 એકચ્યુઅલી આ ઇથિલિન ડાયામાઇન કહેવાય હા ને ચલો હવે ટેટ્રા એસિટેટ ઇથિલિન ડાયામાઇન એટલે આ થયો ઈ ડાયનો થયો ડી ટેટ્રા એટલો મતલબ ચાર એસિટેટ એટલે DTA તો આ ટેટ્રા એસિટેટ તમારા આવી રીતના થશે મિત્રો ચલો આ CH2 એસિટિક એસિડ હોય ને CH3 COOH ટેટ્રા એસિટેટ આવી રીતે મળે છે જેના છ દાંત છે એટલે બે તટસ્થ છે જુઓ નાઇટ્રોજન ઉપર બે ઇલેક્ટ્રોન યુગ્મો તટસ્થ છે જ્યારે આ નેગેટિવ માઇનસ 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 અને માઇનસ એટલે એનો વીજભાર જે છે એ માઇનસ 4 થાય એટલે EDTA જ્યારે લખીએ તો એને માઇનસ 4 તરીકે લખવામાં આવે છે તો મિત્રો તમને આ ખબર પડી ગઈ કયો લિગેન્ડ શું કહેવાય તમને સ્પેશિયલ લિગેન્ડ કોઈ ડિસ્ટર્બ કરતો હોય તો મને જણાવો દોસ્તો તમારું 2 માર્ક્સનું મિનિમમ આનું નામકરણ પૂછાય છે એટલે એ માર્ક્સ તો જવા જ ના જોઈએ કોઈ ડાઉટ છે હેલો બોલો બેટા બોલો છે કોઈ ડાઉટ ભાઈ અવાજ આવે છે યસ અવાજ આવતો નથી કંઈ વાંધો નહીં ચાલો સ્ક્રીનશોટ લઈ લો દોસ્તો લેવો હોય તો ફટાફટ
હવે હું તમને નામકરણ બતાવી દઉં. હા, નામકરણનો પહેલો નિયમ છે દોસ્તો, પ્રથમ ધન આયનનું નામ થાય, હંમેશા યાદ રાખો. ઓકે, તો આપણું આ છે કે ફોર એફિસિયન સિક્સ, આમાં ધન આયન આ છે તો એટલે પોટેશિયમ સૌથી પહેલાં લખાય. નંબર ટુ, ત્યારબાદ ઋણ આયનનું નામ લખાય, બરોબર છે. નંબર થ્રી, એટલે એ ધન આયનનું નામ પોટેશિયમ પતી ગયું પછી આખા સંકીર્ણનું નામ, સંકીર્ણ આયનમાં, એટલે આ ચોરસ કૌંસમાં સૌ પ્રથમ લિઘેણનું નામ, સૌ પ્રથમ કોનું નામ દોસ્તો, લિઘેણનું નામ શેના આધારે કરવામાં આવે છે? અંગ્રેજી મૂળાક્ષર પ્રમાણે, દાખલા તરીકે આપણું એક સંકીર્ણ છે અહીંયા CO NH3 4 H2O Cl Cl2, અહીંયા જ્યારે લખવાના થતા હોય ને દોસ્તો ત્યારે પણ તમારે શું કરવાનું થાય, આ CO સાથે આ એક લિઘેણ, આનું નામ શું સાહેબ? M-. H2O નું નામ શું? એક્વા. ક્લોરિનનું નામ શું? ક્લોરાઇડો, કારણ કે ક્લોરિન એમ નેગેટિવ છે, -1 છે, હાઇડ્રોજન H2O +1 છે, સોરી 0-0 છે બે જણા, એટલે આને ક્લોરાઇડો કહેવાય. M-નો AM, એક્વાનો AQ, ક્લોરાઇડોનો C. તો અંગ્રેજી મૂળાક્ષર પ્રમાણે ગોઠવેલા હોય છે, એમાં નામકરણ કરવાનું થાય તો તમારે એ જ રીતે પહેલાં કોનું નામ આવશે? M-નું. તો એટલે ચોરસ કૌંસ જો તમારું આ જે છે સંકીર્ણ આયનમાં પહેલાં ભલે સંક્રાંતિ ધાતુ આવતી હોય પણ નામ કોનું કરવાનું સૌથી પહેલાં? યસ, લિઘેણનું. અને લિઘેણનું પણ નામ કેવી રીતે? અંગ્રેજી મૂળાક્ષર પ્રમાણે. એટલે શું લખાય છે ખબર છે તમને? ટેટ્રા M-, થઈ ગયું નામ. અને એક્વા તો એક જ છે, બીજો શબ્દ વપરાય એક્વા, અને ત્રીજો શબ્દ વપરાય ક્લોરાઇડો. આટલું પૂરું થઈ ગયું. તો આ લિઘેણનું નામ સૌ પ્રથમ કરવામાં આવે છે સંકીર્ણની અંદર, અને એમાં અંગ્રેજી મૂળાક્ષર પ્રમાણે નામકરણ કરવામાં આવે છે, બરોબર છે. પછી આવે છે તમારું ચાર નંબર દોસ્તો, લિઘેણના નામ થઈ ગયા, એ જે આપણે અત્યારે હાલ પાછળ પેલા એમાં જોયા છે. ધાતુનું નામ કરણ, એમાં એક જો સંકીર્ણ આયન ધન વીજભાર હોય તો, ચલો સંકીર્ણ એટલે ચોરસ કૌંસ પ્લસ હોય તો ધાતુનું સાદું નામ લખવું. CR માટે ક્રોમિયમ, FE માટે આયર્ન, હે ને, કોબાલ્ટ CO વગેરે જેવા નામ આપવામાં આવે છે. પરંતુ જો સંકીર્ણ આયન ઋણ આયન, એટલે કે ચોરસ કૌંસની બહાર નેગેટિવ આયન હોય તો ધાતુના નામને પછી એટ પ્રત્યય લગાડવો, જેમ કે CR હોય ક્રોમ એટ, ક્યુપ્રેટ CO, કોબાલ્ટેટ નિકલેટ વગેરે ધાતુનું નામ લખવામાં આવે છે.
અને પાંચ નંબરમાં ધાતુનો ઓક્સિડેશન આંક રોમનમાં લખવું રોમન અક્ષરોમાં કૌંસમાં લખવામાં આવે છે. તો દોસ્તો તમને એટલી તો ખબર પડી હશે કે આ બધાને આધારે જ તમને સંક્રાંતિ ધાતુનું નામ થઈ જાય ને પછી જ એનું રોમનમાં નામ આપણે લખવાનું થતું હોય છે. એટલે તમને ખ્યાલ આવી ગયો હોવો જોઈએ કે ભાઈ નામકરણ પણ સરળતાથી થઈ જતું આમ તો છે જ, હા પછી ઋણાયનનું નામ આવી જશે. હું તમને બતાવું એવા બે ત્રણ એક્ઝામ્પલ ચાલશે. ચલો કે ટુ ઝેડ એન ઓ એચ ફોર. ચલો કે ટુ એટલે કે આ પોઝિટિવ આયન અને આ નેગેટિવ આયન, તો એમાં કહેવાય છે પોટેશિયમ. પછી તમારું સંકીર્ણની અંદર સૌથી પહેલાં નામ લિગેન્ડનું કરવાનું, ઓ એચ છે એની સંખ્યા ચાર છે, ટેટ્રા હાઇડ્રોક્સાઇડો ઝિંકેટ. અહીંયા એનો રોમનમાં ઓક્સિડેશન આંક લખવામાં આવે છે. તો ઓક્સિડેશન આંક શોધવો કેવી રીતે? તો જે પણ તમારું દેખાય છે ટુ ઇન્ટુ કે ઝેડનનો શોધવો છે, ફોર ઇન્ટુ ઓએચ બરાબર આખો તો તટસ્થ છે, કે હંમેશા પ્લસ વન હોય કારણ કે પહેલા સમૂહમાં છે, ઝેડન શોધવો છે, ઓએચ આપણો એક દંતીય ઋણ લિગેન્ડના લિસ્ટમાં છે એટલે માઇનસ વન ઝીરો થાય, ટુ વત્તા ઝેડન માઇનસ ફોર ઇઝ ઇક્વલ ટુ ઝીરો, ઝેડન બરાબર પ્લસ ફોર મળી જાય આપણને. તો આપણે અહીંયા લખીએ છીએ આઈવી. ખબર પડે છે મિત્રો? આ રીતે આપણે આ સમજી શકીએ છીએ. ભૂલ થઈ ગઈ છે અહીંયા, શું ભૂલ કરી સર? માઇનસ ટુ છે એટલે પ્લસ ટુ આવે, તો અહીંયા આપણે રોમનમાં ઓનલી ટુ લખવા પડે. ચલો બાળકો ખબર પડે છે. ચલો બીજું એક સંકીર્ણ આવે, કોબાલ્ટ સી ઓ એનએચ થ્રી ફાઈવ સીઓ થ્રી સીએલ. તો શું થશે? તો ચલો સૌથી પહેલાં ધનાયનનું નામ, તો ધનાયન તો સંકીર્ણ છે, તો સંકીર્ણની અંદર પણ હવે લિઘેનનું નામ આવે, તો લિઘેન તમારો સીઓ નથી, સીઓ તો સંક્રાંતિ ધાતુ છે છેલ્લે આવશે. તો પાણી એનએચ થ્રી છે ફાઈવ, ફાઈવ છે એટલે લખીએ છીએ પેન્ટા એમ માઇન, અને સીઓ થ્રીને હવે હાલ તમને ઋણ લિઘેનમાં આવ્યો છે કાર્બોનેટો. પછી તમારો અહીંયા સંક્રાંતિ ધાતુનું નામ, પણ ધાતુનું નામ બે રીતે થાય, કાં તો એટ લાગે કાં તો એટ ના લાગે. તો અહીંયા મિત્રો એટ લાગશે કે નહીં લાગે? તો ના લાગે. કેમ? કારણ કે આ તમારો સંકીર્ણ સંયોજન ધન છે અને ઋણ બાર છે, એટલે એમાં લખીએ છીએ કોબાલ્ટ એનો ઓક્સિડેશન આંક, પછી ક્લોરાઇડ. હવે એમાં પાછો આનો ઓક્સિડેશન આંક તમારે કોબાલ્ટનો જોઈતો હોય તો લ્યો આપ શોધીએ આપણે, કોબાલ્ટ ઇન્ટુ પાર્ચ ઇન્ટુ એનએચ થ્રી પ્લસ સીઓ થ્રી પ્લસ સીએલ માઇનસ ઇઝ ઇક્વલ ટુ ઝીરો. સીઓ શોધવો છે, એનએચ થ્રી તો તટસ્થ છે એટલે ઝીરો, માઇનસ ટુ માઇનસ વન બરાબર ઝીરો, સીઓ પ્લસ થ્રી. તો રોમનમાં અહીંયા ત્રણ લખી શકો છો બાળકો. તમને આ રીતે નામકરણ ફાવશે? હા કે ના? ફાવવું જ જોઈએ. ના કેમ ફાવે? ફવડાવવું પડે. બસ દસ જ જણાને ફાવે છે, બાકીના નહીં ફાવે. આવા કેટલાય એક્ઝામ્પલ તમારી નોટબુકમાં ટેક્સ્ટબુકમાં પણ છે, તમે જાતે રિફર કરો આ નિયમોના આધારે, તો ઓટોમેટિક તમને એ સમજ પડતી થઈ જશે.
ચલો હવે આવે છે તમારું સમઘટકતા. તમને હું એક સિસ્ટમ શોર્ટ એન્ડ સ્વીટ બતાવું છું. સમઘટકતા આપણે અહીંયા ભણવા માટે આગળ વધીએ તો દોસ્તો એક આવે છે પ્રકાશીય સમઘટકતા, નહીં અવકાશીય સમઘટકતા, અવકાશીય સમઘટકતા અને બીજી આવે છે મિત્રો પ્રકાશીય સમઘટ પ્રકાશીય નહીં બંધારણીય સમઘટકતા. દોસ્તો અવકાશીય સમઘટકતામાં પાછા બે પ્રકાર પડે, ભૌતિક જીઓમેટ્રિકલ આઇસોમેરિઝમ, ભૌમિતિક સમઘટકતા અને બીજો આવે છે ઓપ્ટિકલ આઇસોમેરિઝમ, પ્રકાશીય સમઘટકતા. સમજો અને આની અંદર પેલા ચાર આવે છે, કયા કયા? બંધનીય સમઘટકતા, પછી સવર્ગ સમઘટકતા, પછી આવે છે આયનીકરણ સમઘટકતા અને ચોથી આવે છે કઈ છે દોસ્તો? દ્રાવક સમઘટકતા, દ્રાવકના લીધે. ચાલો ભૌમિતિક સમઘટકતા એ બે પ્રકારના અણુઓની અંદર જોવા મળે તમને, એક છે Ml4 અને બીજો છે Ml6. મિત્રો Ml4 જે છે એ હંમેશા સમતલીય સમચોરસ રચના ધરાવતા Ma2B2માં જોવા મળે અને એ બનાવે છે સીસ અને ટ્રાન્સ. Ma2B2નો શું મતલબ? ચાર લિગેન્ડ છે, બે Aના છે અને બે Bના છે, જે તમે આકૃતિમાં પણ જોઈ શકો છો. Ml6ના પાછા બે પ્રકાર પડે છે, હે ને, સીસ અને ટ્રાન્સ, અને આ ત્રીજું જે છે એમ ફેસિયલ મેરિડિયોનલ. Ml6ની અંદર Ma3B3 અને Ma2B4 આપણને મળે છે. તો Ma2B4 એ સીસ અને ટ્રાન્સ આપે અને Ma3B4 ફેસિયલ અને મેરિડિયોનલ એ પ્રકારનું નામ આપે છે દોસ્તો. તો તમે આને હરખી રીતે વિચારશો, તમારા એક્ઝામ્પલથી આનો MCQ આવી શકે. હા, પ્રકાશીય સમઘટકતા પણ તમારો ઇમ્પોર્ટન્ટ ટોપિક છે દોસ્તો, બહુ અગત્યનો ટોપિક છે, કે જ્યારે તમે બે સંયોજનોને એકબીજાના EN અને RCRના EN અને EN, ચલો મિત્રો આ બંને વચ્ચે અરીસો મૂક્યો છે મેં, તો આપણને આ બંને સમઘટકો છે, બંને બંધારણો છે, એ બંને એકબીજાના પ્રતિબિંબી છે. અણુસૂત્ર સરખા છે, બંધારણીય સૂત્ર પણ સરખા છે, પરંતુ એ બંનેના જે એરેન્જમેન્ટ છે, એટલે કે એને કહેવાય શું, ગોઠવણી, એ એકબીજાથી અગર ચેક કરવામાં આવશે તો બંને એકબીજાના ના મિરર ઇમેજ છે, હે ને. અને બીજું, પરંતુ એકબીજા ઉપર અધ્યારોપિત કરી શકાતા નથી. આને અહીંયા જે ઉઠાઈને આના પર મૂકો તો મેચ થાય નહીં. તો એવા પ્રકારની સમઘટકતાને ડેક્સ્ટ્રો અને ડીઓ એટલે લીઓ એટલે કે કિરાલિટીનો ગુણધર્મ કહેવાય.
અને કિરાલિટીનો ગુણધર્મ એ આની પાસે જોવા મળે છે. ઓકે દોસ્તો, એ તમારા બે ઉદાહરણ છે, યાદ રાખશો. સીસ આઇસોમર એ ઓપ્ટિકલ એક્ટિવ હોય છે, એટલે પ્રકાશીય સમઘટક હોય છે મોટા ભાગે સીસ, ધ્યાન રાખશો. લિંકેજ ને એ બધું એમસીક્યુમાં આવી શકે. કેટલાક બાળકોને સવર્ગ સંયોજનોની બંધારણની અંદર થોડો ઘણો પ્રોબ્લેમ સતાવતો હતો. હું તમને કોમન એટલું કહીશ મિત્રો કે તમારે માત્ર શું ધ્યાન રાખવાનું છે, સખ ટી વી સી આર મેન ફે કો ની ઉંચ. તો મિત્રો આ સક ટી વી સી આર મેન ફેકો નિકુંજ, આ જે તમને સંક્રાંતિ ધાતુઓ મળે છે 21, 22, 23, 24, 25, 26. હા જી, હેલો, ઓકે. તો આ રીતે આપણને આ શું મળે છે મિત્રો, શક્તિ વીસીઆર મેન ફેકો નિકુંજમાં. એટલા માટે જરૂરી છે આ ચેપ્ટર માટે કે તમને કોઈ સંકીર્ણ આપી દેવામાં આવે, દાખલા તરીકે સીઓ એનએચ 36+3, આ સંકીર્ણનો શું શોધવાનું છે, સંકરણ આકાર અને બીજું ચુંબકીય ગુણ, હા ને, આ કયા પ્રકારનો છે એ અને પ્રકાર સમજાવો. દોસ્તો હું બધું સમજાવું તો ખરો તમને, પણ તમે યાદ રાખવાના હોય તો હું તમને એટલું જ કહી દઈશ, આમાં એટલી વસ્તુ ધ્યાન રાખવાની, એનએચ 3 સીઓ અને સીએન આ જે છે એ પ્રબળ લિગેન્ડ છે જે ઇલેક્ટ્રોનનું યુગ્મીકરણ કરે છે. શું કરે છે દોસ્તો, ઇલેક્ટ્રોનનું યુગ્મીકરણ, એટલે હંમેશા તેઓ ઇલેક્ટ્રોનને યુગ્મ બનાવે છે. હા, જ્યારે ઇલેક્ટ્રોન રત્ન દોરતા હોય ને ત્યારે. ચલો અહીંયા હું ઇલેક્ટ્રોન રત્ન દોરું છું, કોબાલ્ટ, કોબાલ્ટ છે સાહેબ 27, આર્ગોન 3D 4S, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ અને 26 અને 27, આટલા તમને જોવા મળે છે. કોણ, શું જોવા મળે છે દોસ્તો, તો આ ઇલેક્ટ્રોન રચના છે કોમન આની, બરાબર છે. હવે તમારો મળે છે તમને આનો ઓક્સિડેશન અંક કેટલો છે, એનું નામ થાય દોસ્તો હેક્ઝા એમાઇન, કારણ કે પહેલાં લિખેલનું નામ, પછી કોબાલ્ટ, કારણ કે આ ધન છે એટલે કોબાલ્ટ જ લાગે, કોબાલ્ટ 3 આયન. ચલો એટલે +3 બને છે એમ કહેવાય. તો આર્ગોન +3 થાય તો આપણા કયા કયા ઇલેક્ટ્રોન દૂર થાય, કારણ કે +3માં ઇલેક્ટ્રોન દૂર થવા જોઈએ, તો કયા કયા ઇલેક્ટ્રોન દૂર થાય, કોઈ તમને આવો ક્વેશ્ચન પૂછે તો તમારે કહેવાનું કે સાહેબ ફોરેસ્ટમાં જે છેલ્લા દાખલ થયેલા છે 1 અને 2, અને ત્રીજો ઇલેક્ટ્રોન 3D નો જે છેલ્લો દાખલ થયેલો છે તે દૂર થવાથી આપણને 6 ઇલેક્ટ્રોન બચેલા જોવા મળે છે. હવે શું થાય છે, અહીં NH3 લિગેન્ડ પ્રબળ હોવાથી, શું હોવાથી, NH3 લિગેન્ડ પ્રબળ હોવાથી ઇલેક્ટ્રોનનું યુગ્મીકરણ કરે છે, તો CO+3 અને એના લીધે
આપણને આ ફોરેસ્ટ અને આ થ્રીડીની વાત આવે, એક બે ત્રણ ચાર પાંચ છ, આ છએ છ ઇલેક્ટ્રોન બધા એકબીજાનામાં આવી રીતે ગોઠવાઈ અને આ પ્રકારનું બંધારણ બનાવે છે. હવે સીઓ પ્લસ થ્રી એની સાથે એનએચ થ્રી સિક્સ જોડાવાની વાત આવે છે. તો મિત્રો અહીંયા એવી કઈ જગ્યા છે કે જેમાં એમોનિયા સિક્સ જોડાઈ શકે? સાહેબ થ્રી ડી ફોર એસ ફોર પી. ઓકે, તો આના આ ઇલેક્ટ્રોન તો ઓલરેડી છે જ, બે આવે તમારા એમોનિયાના બે ઇલેક્ટ્રોન યુગમાં આની અંદર ગોઠવાય ડીમાં, એક ઇલેક્ટ્રોન અમોનિયાનો ફોરેસમાં, ત્રીજો ચોથો પાંચમો અને છઠ્ઠો. તો આ રીતે આપણું આ ઇલેક્ટ્રોનિક કન્ફિગરેશનની અંદર આપણને ખબર પડી કે ડીની બે ઇલેક્ટ્રોન કક્ષકો વપરાય, તો ડી ટુ એસની એક છે પી થ્રી, ડી ટુ એસ પી થ્રી સંકરણ બનાવે છે. અને દોસ્તો આ જે છે એ આંતર કક્ષક સંકીર્ણ બનાવે છે, આંતર કક્ષક સંકીર્ણ. કારણ કે આ ડી કક્ષક જો અંદર હોય તો આ થ્રી ડી કહેવાય, અને એસપી થ્રી ડી ટુ જો બતાવો તો આ ફોર ડી કહેવાય, અને એટલે આ બાહ્ય છે એમ કહી શકો તમે. ચલો મિત્રો, આ રીતે તમને આકાર મળ્યો. બધા જ ઇલેક્ટ્રોન યુગ્મિત છે, એક પણ અયુગ્મિત એટલે સિંગલ સિંગલ ઇલેક્ટ્રોન નથી, માટે તે અણુચુંબકીય છે. ચલો ખબર પડે છે. આવી રીતે તમારે તમામે તમામ જેટલા બી ઉદાહરણ છે આપણા, એ તમામે તમામ જાતે કરવા જોઈએ, ના કરવા જોઈએ દોસ્તો? કરવા જોઈએ ને. ચાલો, એટલે એ તમારે કરવાના દીકરા. એમાંથી તમે જુઓ ને, આ આ વસ્તુ ખાસ યાદ રાખશો તમે, આ લિગેન્ડ આવો હોય તો તમારે યુગ્મીકરણ કરવાનું, જે આપણે આમાં કર્યું. શેમાં? સીઓની સાથે લિગેન્ડ એનએચ થ્રી છે એટલે. હલો, હા બોલ સર. પ્રતિચુંબકી તો મેં શું કીધું? ભૂલ થઈ ગઈ બેટા, ભૂખ લાગી લાગે છે. પ્રતિચુંબકીય છે, અનુ નહીં ભાઈ, પ્રતિ છે. સાચી વાત, બધા જે યુગ્મિત છે ને તો પ્રતિચુંબકીય આવે. એટલે જુઓ, ચુંબકીય ગુણ આવી ગયો, આકાર આવ્યો, આકાર અષ્ટફલકીય, સંકરણ તમારું આ સાચું છે, આ આમાં આવતું નથી. જો આ ડી અંદરની આવે તો આંતર કક્ષીય સંકીર્ણ, અને આ ડી બહાર આવે બાહ્ય કક્ષક સંકીર્ણ, પણ આ બનતો નથી. આકાર બની જાય છે અષ્ટફલકીય. આકાર તમારા ત્રણ પ્રકારના હોય, સમચતુષ્ફલકીય અને સમતલીય સમચોરસ. પણ છ લિગેન્ડ જોડાયેલા હોય તો એ હંમેશા અષ્ટફલકીય જ મળે છે. ઓકે દોસ્તો, આ રીતે તમે બીજા પણ બે ત્રણ આપેલા છે એને સારી રીતે સમજી વિચારીને મારા ખ્યાલ પ્રમાણે તમે જાતે કરી શકો છો. ઓકે, જુઓ મિત્રો, તમારી ટેક્સ્ટબુકની અંદર પાના નંબર 266 કાઢો. જો નીકળી જાય તો ઓકે લખો દોસ્તો. એની ઉપર સવાલ નંબર 9.23 જુઓ. જો દેખાઈ જાય તો ઓકે લખો દોસ્તો. 9.23, 24 હે ને, પછી 28, 29, સમજ પડે છે? ટીક કરો એને. 30, 31, 32, 32 પેપર પૂછાઈ ગયો છે, બોલો. એ તો પેલા કોષ્ટક પરથી છે 9.32 તો. પણ તમને મારે જે સમજાવવા છે તે તમારા 9.23 અને 9.24 છે.
चलो 9.23 ની અંદર શું છે દોસ્તો? ઓક્સિડેશન આંક, ડી કક્ષકમાં રહેલા ઇલેક્ટ્રોન, પછી સવર્ગ આંક, હે ને? શોધો ભાઈ. હવે હું તમને બતાવું છું, ધ્યાન રાખજો. કે થ્રી સીઓ સી ટુ ઓ ફોર થ્રાઇસ. પહેલાં તો આનું નામ પૂછ્યું હોય તો નામ ખાલી બોલીશ. પોટેશિયમ ટ્રાય, ત્રણ છે ને, ટ્રાય સી ટુ ઓ ફોરનું નામ અવડા કીધું હતું તમને, ઓક્ઝેલેટો, કારણ કે સી ટુ ઓ ફોર એટલે ઓક્ઝેલેટ, ઓ એક્સ માઇનસ ટુ, અને કોબાલ્ટની જગ્યાએ ટેટ આવશે કારણ કે આ કે પ્લસ છે અને આ માઇનસ છે. એને નામ માગ્યું નથી પણ નામ મેં તમને કહી દીધું. પહેલો સવાલ એમાં શું છે? એમાં કે ભાઈ આનો ઓક્સિડેશન નંબર શોધો, કોણો? સીઓનો. તો તમે શું કરશો સર? થ્રી ઇન્ટુ કે નો ઓક્સિડેશન વત્તા સીઓનો ઓક્સિડેશન, સી ટુ ઓ ફોરનો ઓક્સિડેશન બરાબર ઝીરો. ચલો આખો તો તટસ્થ હતું, એટલે થ્રી ઇન્ટુ પોટેશિયમ તો હંમેશા પ્લસ વન છે, સીઓ વત્તા થ્રી ઇન્ટુ માઇનસ ટુ બરાબર ઝીરો. થ્રી વત્તા સીઓ માઇનસ છ બરાબર ઝીરો, તો સી બરાબર પ્લસ થ્રી. તમારો એક માર્ક્સ તમને મળી ગયો. કે ભાઈ ઓક્સિડેશન આંક કેટલો છે દોસ્તો? પ્લસ થ્રી છે. ચલો બીજો શબ્દ, ડી કક્ષકમાં ઓક્યુપેશન એટલે કે કેટલું ભારણ થાય છે તે, તો આમાં તમને ખબર પડી ગઈ કોબાલ્ટ મધ્યસ્થ પરમાણુ છે, તો કોબાલ્ટનો પરમાણુ ક્રમાંક તો 27 છે. આર્ગોન, ફોર એસ અને કોણ જોઈશે તમને? 3D. સી ટુ ઓ ફોરમાં માઇનસ ટુ કેવી રીતે આવે? તો કયો ગયો ગાંડો, હુઈ ગયો તો. ઓક્ઝેલિક એસિડનું સૂત્ર છે સી ડબલ ઓ એચ, જેને તમે આવી રીતે શોર્ટમાં કહો છો H2 C2O4, પણ આ H નીકળી જાય એટલે આ માઇનસ બને, આ માઇનસ બને, તો એ H બે નીકળી ગયા એટલે આ માઇનસ ટુ બન્યો. એને આમ પણ લખાય, આમ પણ લખાય, અને આમ એક્સ માઇનસ ટુ બળદ પણ લખાય છે. ઓકે, ચલો હવે આની અંદર આપણે એમ કહીએ છીએ કે કોબાલ 27 છે, 18 આવી ગયા, 19, 20 ફોરેસ્ટમાં, અને 3D માં 21, 22, 23, 24, 25, 26 અને 27 થયા. સીઓ પ્લસ થ્રી થાય તો દોસ્તો એટલું લોજિક વાપરવાનો કે તમારા ડીની અંદર કેટલા ઇલેક્ટ્રોન થશે દોસ્તો. ચલો 4s અને 3d, તો આ બે નીકળી જાય પહેલાં અને ત્રીજો ઇલેક્ટ્રોન આ જાય. 1, 2, 3, 4, 5 અને 6 ઇલેક્ટ્રોન આની અંદર જોવા મળે છે, તો આ જવાબ તમારો 6 ઇલેક્ટ્રોન થાય. ડી કક્ષકમાં 6 ઇલેક્ટ્રોન રહેલા હોય છે. છેલ્લું હું છે એમાં, મધ્યસ્થ પરમાણુનો સવર્ગ આંક શોધવાનો. તો મધ્યસ્થ પરમાણુ કોણ છે? તો સાહેબ આપણો કોબાલ્ટ છે. એ કેટલા લિગેન્ડ સાથે જોડાયો? તો સાહેબ 3. તો એનો સવર્ગાંક કેટલો થાય? 3 થાય. પણ 3 સવર્ગાંકની તો કોઈ સ્કીમ આપણે આપી જ નથી દોસ્તો. એટલે દોસ્તો આ પેલો ભાઈ કહે છે ને, આ કેવી રીતે જોડાય? આ ઓ અને આ ઓ, સી ડબલ બોન્ડ ઓ, સી ડબલ બોન્ડ ઓ. તો શું આ તમારો બળદ થયો? ઓ એક્સ, ઓ ઓ, સી ડબલ બોન્ડ ઓ, સી ડબલ, આ જાણકારી માટે છે ખાલી. હા, ઓ ઓ, સી ડબલ બોન્ડ ઓ, સી ડબલ બોન્ડ ઓ. તમે આને આમ પણ લખેલા કોઈ વાર જોયો હશે. અહીંયા આવે ઓ એક્સ, અહીંયા આવે ઓ એક્સ, આ જ ઓ એક્સ આ છે જે દેખાય છે તે. સવર્ગાંક એટલે શું દોસ્તો? ભલે લિગેન્ડ 3 દેખાય છે પણ આ લિગેન્ડ દ્વિદંતીય છે. એક લિગેન્ડ દ્વિદંતીય એટલે બે દાંત છે એના, તો એ 3 પેલાની સાથે જોડાઈ ગયો
એટલે ટોટલ છ બાજુથી જોડાવા તો હોવાથી આપણે એને શું કહીશું? યસ, છ બાજુથી જોડાતો હોવાથી એને આપણે શું કહીશું? સવર્ગ આંક એનો કેટલો થશે? છ થશે. ખબર પડી બેટા? આવું પણ પૂછાય તો તમારે આ દરેકના ઘટકોની વિગત ધ્યાન ઉપર લઈ લેવાની છે. આવડી જશે તમને? જો ઓક્સિડેશન આંક આવી રીતે શોધાય, બીજું ઇલેક્ટ્રોનનું ભારણ આ રીતે શોધાય, સવર્ગાંક આ રીતે શોધાય, આ બધું એમ તમારા ચાર માર્ક્સના સવાલમાં પૂછાય છે. હજુ ચોથું શું આવે એ તમને લિસ્ટ પણ આપણે લખાયું છે. 24માં સવાલમાં જુઓ ના, આઈયુપીએસસી નામ પૂછાય તો એ તો આપણે લખ્યું આનું, પોટેશિયમ ટેટ્રા ઓક્ઝેલેટો કોબાલ્ટેટ રોમનમાં 3, બરાબર છે, આ એનું નામ થાય. ફોલોઈંગ ઇન્ડિકેટ ધ ઓક્સિડેશન સ્ટેટ, તો ઓક્સિડેશન નંબર જ છે એમાં, ઇલેક્ટ્રોન રચના પણ છે આવી ગઈ, પછી કો સવર્ગાંક પણ આવી ગયો, ઓલ્સો સ્ટીરિયો કેમિસ્ટ્રી એટલે કે અચ્છા, પછી તમને કહે ચુંબકીય ગુણ કેવો છે, તો તમારો લિગેન્ડ જો NH3 હોય, CO હોય અને CN જેવા લિગેન્ડ હોય તો એ લિગેન્ડ કેવા હશે? પ્રબળ છે, એટલે યુગ્મીકરણ કરીને જે બચે એ પ્રમાણે ઇલેક્ટ્રોન એની અંદર મૂકવાના. આમાં તમારા યુગ્મીકરણ ન થયું કારણ કે C2O4 એ નિર્બળ છે, સમજ પડી? એ આની અંદર આવતો નથી. બાળકો સમજ પડી જાય છે? તો 23 અને 24મો સવાલ પણ સરખી રીતે તમારે કરવો જોઈએ. કરી શકશો? ઓકે છે દોસ્તો? તો બસ આ રીતે આટલે સુધી રાખવા માંગીએ છીએ આપણે. તમે પણ સરખી રીતે તૈયારી કરો, વાંચતે ગાજતે કાલે સુંદર મજાનો ટેસ્ટ આપો. હા ને, મળીશું બેટા. વેઇટ કરીએ, હું તમારી હાજરી પણ લઈ શકું. સર બોલો, તમે આગળ ઓક્ઝેલેટો આયન ને પ્રબળ લિગેન્ડ માં લખાવેલો. હું લખાયું તું પ્રબળ લિગેન્ડ આપેલા, જ્યારે ચેપ્ટર ચલાવેલું ત્યારે ઓક્ઝેલેટો આયન ને તમે પ્રબળ લિગેન્ડ કીધેલું. ઓક્ઝેલેટો, ઓક્ઝેલેટો પ્રબળ લિગેન્ડ છે ને?